હેલો ફ્રેન્ડ્સ, તો આપણે જે વાત કરવાની છે એ આજે તરલ મિકેનિક્સ જે છે એની પાર્ટ નંબર 2 ની વાત કરવાની છે. આપણે પાર્ટ નંબર 1 ની વાત કરીએ ને તો ઘણા બધા સમીકરણો વિશે ચર્ચા કરેલી હોય, રાઈટ? અને તેમને આઈડિયા છે, જેમ કે સાતત્ય સમીકરણની વાત થઈ હોય, પછી બર્નુલીના સમીકરણની વાત થઈ હોય કે પી પ્લસ 1/2 રો ઇન્ટુ વી સ્ક્વેર બરાબર અચળ, બરાબર? અલગ અલગ બિંદુ હોય તો બંને બિંદુએ આ ઇક્વેશન, આ સમીકરણ એપ્લાય કરી અને આપણે અલગ અલગ વસ્તુ મેળવી શકીએ છીએ. પછી કોઈ પદાર્થને કોઈ તરલની અંદર ડૂબાડવામાં આવે તો જે ઉત્પ્લાવક બળની અસર હેઠળ આપણે જે વાત કરતા હતા એ પણ કરેલી હતી, બરાબર છે? તો હવે આપણે આગળ વધવાનું છે અને બર્નુલી જે સમીકરણ છે એનું જ એક એમ કહી શકાય કે એપ્લિકેશન કે એક કઈ જગ્યાએ ઉપયોગી બને છે એની ચર્ચા કરવાની છે. તો જે ટોપિકની ચર્ચા કરવાની છે વિદ્યાર્થી મિત્રો એ છે વેન્ચુરી મીટર. કેની ચર્ચા કરવાની છે ભાઈ? તો અત્યારે જે હું વાત કરવાનું છું વિદ્યાર્થી મિત્રો એનું નામ છે વેન્ચુરી મીટર, બરાબર છે? તો આ વેન્ચુરી મીટર છે વિદ્યાર્થી મિત્રો એનો ઉપયોગ શું થશે? તો કે કોઈ પણ તરલ છે એ કોઈ વેગથી ગતિ કરતું હશે, એન્ટર થતું હશે કોઈ પાઇપમાં, તો એનો વેગ કેટલો હશે, કેટલા એનો જે ફ્લો છે એનો રેટ કહી શકાય કે એ જે એનો ફ્લો છે એનો પ્રવાહ છે એ કેટલા વેગથી આગળ વધે છે એ માપવું હોય તો આ વેન્ચુરી મીટર છે એનો ઉપયોગ તમે કરી શકો. હવે એની રચના કેવી છે બેઝિકલી એ સમજીએ. તો માની લો કે તમારી પાસે કોઈ એક પાઇપ છે, પણ પાઇપ છે ને વિદ્યાર્થી મિત્રો એનો આડછેદ છે એ ફિક્સ્ડ ના હોવો જોઈએ, અલગ અલગ હોવો જોઈએ. માનો કે અહીંયા આ રીતે પાઇપ થઈ જાય છે, વળી પાછો આ જગ્યાએ તમે વિદ્યાર્થી મિત્રો કન્સિડર કરો તો આ રીતે આમ પાઇપ થઈ જાય છે, બરાબર? ઓકે, હવે જોજો આ બે જગ્યાએ હું તમને જે એમ કહી શકાય કે અલગ અલગ સ્પેસ આપું છું, એક અહીંયા છે અને એક અહીંયા છે, બરાબર? હવે આ જગ્યાએ આ રીતે આમ તમે નળી છે એવું કલ્પના કરો, ઊભી નળી છે એની કલ્પના કરો, બરાબર? આમાંથી કોઈ પદાર્થ પ્રવાહી છે વિદ્યાર્થી મિત્રો એનું વહન થાય છે એવું તમે વિચારો. હાલો, તો આ રીતે કોઈ તરલ પદાર્થ છે એ આની અંદર વહન કરે છે, બરાબર? ઓકે, અહીંયા વધારે આડછેદ છે, અહીંયા કેવો છે ઓછો આડછેદ છે, બરાબર? હવે તમે શું આ જગ્યાએ તમે કન્સિડર કરવા જશો ને માય ફ્રેન્ડ, તો અહીંયા સ્થિતિ કેવી છે? તો કે અહીંયા તમને આ બંને જગ્યાએ પ્રવાહી છે ને ઉપરની તરફ ચડશે, પણ ક્યાંક વધારે હશે ક્યાંક ઓછું હશે. જો અહીંયા માની લો કે અહીંયા સુધી પ્રવાહી ચડેલું છે, બરાબર? આ જગ્યાએ વિદ્યાર્થી મિત્રો અહીંયા સુધી પ્રવાહી ચડેલું છે. ખાસ ધ્યાન રાખજો, જે આડછેદનું ક્ષેત્રફળ વધારે હશે ને ત્યાં વેગ ઓછો હશે, એટલે પ્રવાહી ઉપર સુધી વધારે ચડશે. જ્યાં આડછેદનું ક્ષેત્રફળ ઓછું હશે ને ત્યાં વેગ વધારે હશે, એટલે પ્રવાહી ઉપર સુધી ઓછું ચડશે, ઝડપથી આગળ વધતું હશે, બરાબર? તો આ બંને વચ્ચે અહીંયા જે પ્રેશર ડિફરન્સ ક્લિયર થાય ક્રિએટ થાય છે, તો અહીંયા જો અહીંયા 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 સુધી પ્રવાહી છે, અહીંયા અહીંયા સુધી પ્રવાહી છે, તો આ બંને વચ્ચે ઊંચાઈનો તફાવત કેટલો છે એ જ, એના લીધે અહીંયા પ્રેશરનો ડિફરન્સ છે એ ઉત્પન્ન થાય છે એવું તમે કહી શકાય. પરિણામે વહન થાય છે, બરાબર? બંને ટ્યુબની અંદર આટલો આટલા ઊંચાઈને લીધે દબાણનો તફાવત ઉદ્ભવે છે, પરિણામે તમને ફ્લો છે એ જોવા મળે છે, બરાબર? માની લ્યો કે આ જગ્યાએ વિદ્યાર્થી મિત્રો એ બિંદુ છે અને અહીંયા ક્યાંક તમે કન્સિડર કરો તો બી બિંદુ છે. હવે તમને ખબર જ છે બે બિંદુઓ અલગ અલગ છે, જ્યાં આડછેદનું ક્ષેત્રફળની ચર્ચા કરી નાખી અને ફ્લો રેટની ચર્ચા કરી નાખી, બરાબર? તો અહીંથી જે એન્ટ્રી થાય છે આનું આડછેદનું ક્ષેત્રફળ વિદ્યાર્થી મિત્રો માની લો કે આટલું જે છે એ A1 જેટલું છે અને અહીંથી જે ફ્લો રેટ છે V1 છે. અહીંયા આડછેદનું ક્ષેત્રફળ આ બિંદુ આગળ વિદ્યાર્થી મિત્રો માની લો કે A2 જેટલું છે અને ફ્લો રેટ છે એ V2 જેટલો છે. હવે સાતત્ય સમીકરણની ચર્ચા કરવામાં આવે તો આપણને ખબર છે કે A1 V1 બરાબર શું થશે, A2 V2 થશે, રાઈટ? આમાંથી V2 ને તમે સમીકરણનો કર્તા બનાવી લો તો અહીંયા શું મળશે, A1 ના છેદમાં A2 અને V1 આવું કંઈક મળશે, બરાબર? હવે બર્નુલી સમીકરણ તમે એપ્લાય કરો વિદ્યાર્થી મિત્રો તો ડાયરેક્ટલી હું થોડીક વાત કરવા જઈ રહ્યો છું તો એ કેવું મળશે, તો કે PA+1/2 ρ × V² પણ તે જગ્યાએ જો લિક્વિડ છે એની ઘનતા રો છે, બરાબર? આ જગ્યાએ એ તમે કન્સિડર કરશો ત્યાં તમે વેગ કેટલો કન્સિડર કરો કરેલો છે વિદ્યાર્થી મિત્રો V2, તો આ જગ્યાએ તમે V2² લખી શકો, ડન? અને બીજી જગ્યા જે P બિંદુ છે અહીંયા PB+1/2 ρ × V² હવે અહીંયા જે આડછેદનું ક્ષેત્રફળ છે એ જ અહીંયા છે, તો અહીંયા જે ફ્લો રેટ છે V1 હશે, તો અહીંયા બી કેટલો હશે, V1 હશે, રાઈટ? ઓકે, ચલો. તો હવે તમે આગળ વધો તો અહીંયા શું કન્સિડર કરી શકો, તો કે અહીંયા PB અને આ A આવશે તો -PA, ડન છે? આ બાજુ A બિંદુ છે, અહીંયા B બિંદુ છે, બરાબર છે? ઓકે, ચલો. તો અહીંયા તમને શું મળશે વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમને મળશે 1/2 ρ × V² માઇનસ
વન બાય ટુ રો ઇન્ટુ વી વન સ્ક્વેર, બંનેમાંથી કોમન હશે વન બાય ટુ રો. અહીંયા તમને મળશે વી ટુ સ્ક્વેર માઇનસ વી વન સ્ક્વેર, એટલે કે પી બી માઇનસ પી એ. હવે દબાણનો તફાવત કોના લીધે છે? એચ જેટલી ઊંચાઈને લીધે. તો એ કેટલો હશે વિદ્યાર્થી મિત્રો? વાહ ભાઈ વાહ, રો ઇન્ટુ જી ઇન્ટુ એચ, ખબર જ છે તમને. તો આ જી અને જી કેન્સલ થશે, તો વી ટુ સ્ક્વેર માઇનસ વી વન સ્ક્વેર તમે કન્સિડર કરશો એના બરાબર તમને મળશે ટુ ઇન્ટુ રો ઇન્ટુ એચ. હવે તમે આ જગ્યાએ કન્સિડર કરવા જશો ને માય ફ્રેન્ડ, તો તમને અહીંયા એક વસ્તુ મળવી જોઈએ. એઝ એ એક્ઝામ્પલ, આ જગ્યાએ તમે વી ટુની કિંમત અહીંયા એપ્લાય કરો. ચલો વી ટુની કિંમત એપ્લાય કરશો તો શું મળશે? એ વન સ્ક્વેર વી વન સ્ક્વેર ના છેદમાં એ ટુ સ્ક્વેર માઇનસ વી વન સ્ક્વેર બરાબર ટુ ઇન્ટુ રો ઇન્ટુ ટુ ઇન્ટુ રો ઇન્ટુ એચ, બરાબર. હવે અહીંયા હું તમને ફર્ધર કેલ્ક્યુલેશન કરાવું છું. તો આમાંથી કોમન શું નીકળશે વિદ્યાર્થી મિત્રો? વી વન સ્ક્વેર કોમન નીકળશે, તો એ વન સ્ક્વેર ના છેદમાં એ ટુ સ્ક્વેર માઇનસ વન, અને આના બરાબર શું આવશે? ટુ ઇન્ટુ જી ઇન્ટુ એચ. હાલો અહીંયા સુધી જાણે વાંધો છે નહીં, બરાબર ને? તો હવે લાસ્ટ સ્ટેપ કન્સિડર કરીએ વિદ્યાર્થી મિત્રો. તો અહીંયા તમને મળશે વી વન બરાબર આ ટુ જી એચ ના છેદમાં એ વન સ્ક્વેર અને એ ટુ સ્ક્વેર અને માઇનસ વન, અને ટોટલ છે એ વર્ગમૂળમાં આવી જશે. તો આટલો ફ્લો રેટ, આટલા વેગથી એ જે પ્રવાહી છે એ એન્ટ્રી લેશે. તો આ ઇક્વેશન તમે ડાયરેક્ટલી કન્સિડર કરી શકો. આવી સ્થિતિ તમને આપે વિદ્યાર્થી મિત્રો, તો આ સમીકરણ તમે ડાયરેક્ટલી એપ્લાય કરી શકો છો, બરાબર. બાકી તમને કન્સેપ્ટ પણ ક્લિયર છે. તો એકાદું ક્વેશ્ચન છે વિદ્યાર્થી મિત્રો, એ આને રિલેટેડ જોઈએ જ લઈએ. ચલો આને રિલેટેડ તમને જો કોઈ ક્વેશ્ચન પૂછવો હોય તો ડેટા સાથે કઈ રીતે પૂછી શકાય એની ચર્ચા કરી નાખીએ વિદ્યાર્થી મિત્રો. તો ચલો અહીંયા ધ્યાન, માની લો કે હું તમને એક સિચ્યુએશન છે એ તમારી સામે રાખું છું, એટલે તમને પ્રોપરલી આઈડિયા આવે કે આ ક્વેશ્ચન છે એ કઈ રીતે પૂછી શકાય. ચલો તો એક અનિયમિત આડછેદ છે ભાઈ, એવી આપણી પાસે નળી છે, ઓકે. ચલો ડન, એની અંદરથી કોઈ પ્રવાહી છે એ ફ્લો થાય છે, એટલે ફ્લો રેટ તો એનો હશે જ, એન્ટ્રી તો કંઈક વેગથી કરશે જ, બરાબર છે, ઓકે. ચલો તો હવે તમને એવું કીધું છે કે અહીંયા જે આડછેદનું ક્ષેત્રફળ છે વિદ્યાર્થી મિત્રો, બરાબર છે, એ એ વન છે, અને આ જગ્યાએ આડછેદનું ક્ષેત્રફળ છે એ એ ટુ છે, બરાબર છે. અહીંયા એક નળી રાખેલી છે, જો એક નળી અહીંયા છે, એક નળી અહીંયા છે. તો હવે તમને આઈડિયા આવી જાય, અહીંયા નળી હશે અને આ જગ્યાએ પણ નળી હશે. મેં તમને કીધું જ્યાં આડછેદનું ક્ષેત્રફળ કેવું હશે? વધારે, બરાબર. ત્યાં ત્યાં વેગ કેવો હશે? ઓછો હશે. એટલે પ્રવાહી છે એ એ એ તમે કન્સિડર કરી શકો કે ઓછી ઊંચાઈ સુધી, વધારે ઊંચાઈ સુધી ત્યાં હશે, બરાબર. અહીંયા આડછેદનું ક્ષેત્રફળ ઓછું એટલે વેગ વધારે, તો પ્રવાહી ત્યાં ઓછી ઊંચાઈ સુધી હશે. તો બંને વચ્ચે પ્રેશરનો ડિફરન્સ ક્લિયર થશે ને, કે અહીંયા અહીંયા સુધી પ્રવાહી છે અને આ જગ્યાએ અહીંયા સુધી પ્રવાહી છે. તો બંને વચ્ચે પ્રેશરનો ડિફરન્સ છે કેટલી ઊંચાઈને લીધે થશે? એચ ઊંચાઈને લીધે થશે, રાઈટ. હવે તમને અહીંયા માની લો કે તમને એવું કીધેલું છે કે આ જગ્યાએ જે ડાયામીટર છે ને, જે વ્યાસ છે ને અહીંયા, આનો આનો વ્યાસ વિદ્યાર્થી મિત્રો 4 સેન્ટીમીટર આપેલો છે. માનો કે આ જગ્યાએ જે આનો વ્યાસ આપેલો છે ને એ 3 સેન્ટીમીટર છે. જોજો આ ડી વન આનો વ્યાસ, આ ડી ટુ એ આનો વ્યાસ છે, બરાબર. એ વ્યાસ છે, ઓકે. હાલો પછી તો કે તમને જે હાઇટ આપેલી છે ને ટ્યુબમાં, એ 1:20 છે ને 1:15 છે, ખ્યાલ આવી જાવો જોઈ જોતા જ. આની કેટલી હશે? 20, અને આની કેટલી હશે? 15. તો બે વચ્ચે ડિફરન્સ કેટલો થાય? 5 થાય ને, 5 સેન્ટીમીટર જેટલો ડિફરન્સ છે, રાઈટ. તમને જી બરાબર વિદ્યાર્થી મિત્રો લેવાના કીધા છે 10 મીટર પર સેકન્ડ સ્ક્વેર, જ્યાં જરૂર જણાય ત્યાં. તો તમારે મેળવવાનું શું છે? તો કે એ એ જે આમાંથી ડિસ્ચાર્જ રેટ, એટલે કે જે પ્રવાહી ડિસ્ચાર્જ થાય છે એનો રેટ, કે એન્ટ્રી મારે એનો વેગ થશે સેમ ટુ સેમ. તો એનું સમીકરણ હમણાં જ મેં તમને શોર્ટકટ કીધો ભાઈ, વી વન બરાબર અંડર રૂટ શું કીધું? વાહ ભાઈ વાહ, યાદ છે? ટુ જી એચ અહીંયા એ વન સ્ક્વેર અહીંયા એ ટુ સ્ક્વેર માઇનસ વન, આવું કીધું ને. તો આ જગ્યાએ તમે કન્સિડર કરી શકો માય ફ્રેન્ડ, આ 2 એટલે 2, જી એટલે 10, અને એચ એટલે કેટલા? તો કે 5 સેન્ટી, એટલે 5 × 10^-2. હાલ આ જગ્યાએ તમારે અહીંયા ક્ષેત્રફળ જે છે એ કન્સિડર કરવાનું છે, રાઈટ. તો ક્ષેત્રફળ છે અને વ્યાસનો ગુણોત્તર એ સરખો જ થાય ને, ખ્યાલ પડે કે નહીં? કારણ કે જેમ વ્યાસ મોટો એમ ક્ષેત્રફળ પણ તમે કન્સિડર કરી શકશો, કેવું હશે? મોટું હશે, બરાબર છે. તો તમે એ જે છે અહીંયા એ ગુણોત્તર કન્સિડર કરવા જાવ, અધરવાઇઝ તમે આમ કન્સિડર કરો ને ભાઈ, એ બરાબર કેટલું થાય? પાય આર સ્ક્વેર, તો આમ થાય પાય ડી સ્ક્વેરના છેદમાં 4, કારણ કે ડી બાય 2 થયું ને. તો તમે સીધું લખી શકો એ ચલે છે ડી સ્ક્વેર, વાહ ભાઈ વાહ. તો અહીંયા હું લખી શકો એ 2 બાય એ 1
બરાબર ડી ટુ બાય ડી વન, અને આખાની કેટલી ઘાત? બે ઘાત થાય. હવે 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 તારી પાસે શું છે ભાભી? વાહ, તો તારી પાસે જો એ ટુ સ્ક્વેર અને એ વન સ્ક્વેર હોય તો તું શું લખી શકે? ડી ટુ ના છેદમાં ડી વન ની કેટલી ઘાત? ચાર ઘાત. વાહ ભાઈ વાહ. તો તારી પાસે શું છે? તારી પાસે છે એ વન સ્ક્વેર ના છેદમાં એ ટુ સ્ક્વેર, એના બરાબર શું લખી શકે મિત્ર? ડી વન ના છેદમાં ડી ટુ ની કેટલી ઘાત? ચાર ઘાત. તો આની જગ્યાએ તું કન્સિડર કરીશ હવે ડી વન ના છેદમાં ડી ટુ ની કેટલી ઘાત ભાઈ? ચાર ઘાત. તો તું અહીંયા શું લખીશ? ચાર ના છેદમાં ત્રણ ની ચાર ઘાત માઇનસ એક. આવું આવશે, બરાબર છે? તો અહીંયા તમે આગળ વધશો એટલે તમને આન્સર છે એ જનરલી મળી જશે, વાંધો છે નહીં, બરાબર છે? તો આ વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું છે. અહીંયા જો કેલ્ક્યુલેશન આમ સિમ્પલ છે, વાંધો નથી મિત્ર. જો પાંચ બે દસ, દસ અને દસ બે એટલે આ બધું ઉડી જશે એટલે એક વધશે. ચાર ની ચાર ઘાત એટલે 256 ભાગાકારમાં 81 માઇનસ એક. તો અહીંયા તમને આવું કંઈક મળશે કે ભાઈ 81 ના છેદમાં 256 માઇનસ 81, બરાબર. આ રીતની વસ્તુ વિદ્યાર્થી મિત્રો તમે કન્સિડર કરી શકો એટલે તમને આન્સર મળી જશે. હાલો ડન છે, વાંધો છે નહીં. તો આવો એક મેં ઉપયોગ કીધો તમને. હવે બીજો ઉપયોગ માની લ્યો કે આ વેન્ચુરી મીટર જ છે, એમાં એક યુ આકારની નળી છે એ જોડવામાં આવે અને એક તમને સમ છે એ હું પૂછું કઈ રીતે કન્સિડર થાય. જોજો એક એક સિમ્પલ કેસ જ આપણે સ્પેશિયલ કેસ કન્સિડર કરી લઈએ વેન્ચુરી મીટરનો. માની લ્યો કે ઘણી વખત આવો સમ આવી જાય છે, યુ આકારની નળી કનેક્ટ કરી અને તમને પૂછી નાખે છે, તો આપણે લઈ લઈએ એટલે તમને વાંધો આવે નહીં. એવો સમ આવે તો તમે એમાં પણ માસ્ટર થઈ જાઓ. થોડુંક જ લોજિક એની અંદર સમજવાનું છે વિદ્યાર્થી મિત્રો, વધારે નથી. જો જે લાસ્ટ હતું ને આ એ જ છે, બટ અહીંયા જે નળી હું ઉપર ડ્રો કરતો ને એ નીચે ડ્રો કરું છું જસ્ટ. હાલો તો એક નળી અહીંયા હતી અને એક નળી વિદ્યાર્થી મિત્રો અહીંયા હતી. હવે એને કમ્બાઈન કરવામાં આવે, જોજો એને કમ્બાઈન કરી અને એક યુ આકારની નળી છે એ અહીંયા કન્સિડર કરવામાં આવે છે. આમાં મર્ક્યુરી એટલે પારો ભરેલો છે. એની અંદર શું ભરેલો છે ભાઈ? પારો ભરેલો છે, ખ્યાલ પડે? ઓકે ચલો. હવે અહીંથી વિદ્યાર્થી મિત્રો કોઈ પ્રવાહી છે, પ્રવાહી એ ફ્લો થાય છે પ્રવાહીનો, બરાબર છે? આ રીતે આ ઓકે ચલો. આપણને ખબર જ છે અલગ અલગ એનું ક્ષેત્રફળ છે, અલગ અલગ આડ છેદ છે આપેલા, બરાબર છે? વાંધો છે નહીં. ઓકે હવે જોજે આ જગ્યાએ આપણે કન્સિડર કરીએ તો તમને ખાસ સમજો, અહીંયા બે અલગ અલગ બિંદુ કન્સિડર કરવાના છે. આ જગ્યાએ બિંદુ એ કીધું છે અને આ જગ્યાએ બિંદુ બી કીધું છે, બરાબર? ઓકે કશો જ વાંધો નહીં. હવે ડેટા કંઈક આવો આપ્યો છે તમને કે જે આ જે સેક્શન છે ને, આ જે સેક્શન છે ને એનું ક્ષેત્રફળ 5 સેન્ટીમીટર સ્ક્વેર છે અને અહીંયા જે પોર્શન છે આટલું આડછેદનું ક્ષેત્રફળ, અહીંયા તો વધારે થશે આટલું બધું થશે, બરાબર છે? અહીંયા આડછેદનું ક્ષેત્રફળ છે તને મિત્ર એ 2 સેન્ટીમીટર સ્ક્વેર આપેલું છે. ઓકે હાલો કશો જ વાંધો નથી. અને તને વોટર ફ્લો ઇન અ ટ્યુબ એટલે કે જે આ તમારી પાસે જે ટ્યુબ છે એની અંદર જે પાણી છે, પાણી પાણી આગળ જાય છે, આ પાણી છે, અહીંયા પાણી છે વિદ્યાર્થી મિત્રો, અને અંદરની સાઈડ મર્ક્યુરી ભરેલો છે. ખાસ સમજ, અંદરની સાઈડ શું ભરેલો છે? મર્ક્યુરી. હવે તને ખબર છે અહીંયા પાણી અંદર સુધી જશે એટલે વધારે પ્રેશર ડેવલપ કરશે, અહીંયા પાણી ઓછું જશે એટલે અહીંયા એટલે અહીંથી પારો છે ને નીચે જશે અને અહીંયા પારો છે ને એ ક્યાં હશે? થોડોક ઉપર હશે. બંને વચ્ચે તફાવત હશે દબાણનો, કેટલી ઊંચાઈને લીધે? વાહ ભાઈ વાહ, એ જ ઊંચાઈને લીધે દબાણનો તફાવત છે. આ ક્લિયર ને? અહીંયા પાણી થોડુંક નીચે સુધી અંદર જશે કારણ કે અહીંયા વેગ કેવો હોય? ઓછો. વાહ ભાઈ વાહ. માન કે આઈનો વેગ વી વન છે, બરાબર છે? આઈનો વેગ વિદ્યાર્થી મિત્રો વી ટુ છે. અહીંયા પ્રવાહી ઓછું નીચે જશે કારણ કે વેગ કેવો હોય? વધારે હોય. તો આને આપણે નામ આપી દઈએ, એ બિંદુ પાસે વી એ કહી દઉં, બી બિંદુ પાસે માની લે કે વી બુ કહી દઉં, આને હું એરિયા ઓફ એ કહી દઉં અને આને એરિયા ઓફ શું કહી દઉં? બી. તો આ સાતત્ય સમીકરણ વાપર. વાહ ભાઈ વાહ. તો એ ઇન્ટુ વી એટલે એ બિંદુ આગળ અને એ ઇન્ટુ વી ક્યાં? બી બિંદુ આગળ. થશે સેમ ટુ સેમ, ખબર પડી? અચ્છા હવે ઈ તને 500 આપ્યો છે વોટર ફ્લો રેટ ઇન ટ્યુબ, એટલે વોટરનો ફ્લો જે છે ને એ અંદરની સાઈડ 500 આપેલો છે એટલે વી ઇન્ટુ એ એટલે જ તમે એ કન્સિડર કરી શકો, બરાબર? ઓકે ચલો. એનો એકમ આપ્યો છે ત્યાંથી તને ખબર પડી જાય એ સેન્ટીમીટર ઘનના છેદમાં સેકન્ડ આપ્યો છે એટલે ખબર પડી જાય ને. આનો સેન્ટીમીટર સ્ક્વેર, આનો સેન્ટીમીટર પર સેકન્ડ એટલે થઈ ગયું સેન્ટીમીટર ઘન પર સેકન્ડ, એટલે ત્યાંથી પણ તને આઈડિયા આવી જાય ફ્લો રેટ છે. અચ્છા હવે તમારે ફાઇન્ડ કરવાનું છે કે અહીંયા એચ જે છે ને, ટૂંકમાં એમ કહી શકાય કે જે મર્ક્યુરી છે, મર્ક્યુરી એની અંદર જે ડિફરન્સ મળે છે એ કેટલાનો હશે એ મેળવવાનું છે વિદ્યાર્થી મિત્રો, બરાબર છે? તો અહીંયા આપણે શું કરશું,
એની ચર્ચા છે એ નાની મોટી કરી નાખી, એટલે વાંધો આવે નહીં. હાલ તો એના માટે હું તને એક સિમ્પલ વાત અહીંયા કહેવા માંગીશ. તારી પાસે બે બિંદુ છે ને, બર્નોલીનું સમીકરણ વાપર ફટાકથી. તો પી એ પ્લસ વન બાય ટુ રોવી સ્ક્વેર એટલે આવું થયું, પી બી પ્લસ વન બાય ટુ રોવી સ્ક્વેર એટલે આ રીતે થયું. હવે જો મેં તને ઓલરેડી આ વસ્તુ કરાવેલી જ હતી, અહીંયા આ એવો જ કેસ છે, આની સાબિતી કરાવી એમાં હે ને, અહીંયા સાતત્ય સમીકરણ પછી બર્નોલી લાલ જોજે, એ જ વસ્તુ છે, એ જ વસ્તુ છે, થોડીક નવીનતમ છે, જાજી નહીં, કશો વાંધો નહીં. આગળ વધતો તને અહીંયા શું મળશે વિદ્યાર્થી મિત્રો, અહીંયા તને મળશે પી એ માઇનસ પી બી બરાબર એકના છેદમાં બે, રો કોમન નીકળી જશે, પી બી સ્ક્વેર માઇનસ શું આવશે, વી એ સ્ક્વેર આવશે. હાલ વાંધો છે નહીં, બરાબર, ઓકે. હવે તું અહીંયા વિચારીશ ને તો આના ઉપરથી તને બે કિંમત મળી જશે. જો એક વખત તું લે એ એ ઇન્ટુ વી એ બરાબર કેટલા, 500, એક વખત તું લે એ બી ઇન્ટુ વી બી બરાબર કેટલા, 500. જો ઓલા તાઈપા જ છે, જોજે બધું સેન્ટીમીટર સીજીએસ માં જ રાખવાનું, તો 5 છે ને, તો અહીંયા એ એ બરાબર, સોરી વી એ એટલે શું થાય કે એ બિંદુ આગળ એનો જે વેગ હશે એ વી એ બરાબર શું થશે, તો કે 500 ના છેદમાં એ એ. અહીંયા મિત્ર વી બી બરાબર શું થશે, તો કે 500 ના છેદમાં એ બી. તો તું જો આ 500 ના છેદમાં એ આગળ ક્ષેત્રફળ કેટલું છે, 5, અહીંયા 500 ના છેદમાં કેટલું છે, 2, તો એનો મતલબ આની કિંમત શું થશે, મીટર પર સેકન્ડ, રાઈટ, પણ આ સોરી સેન્ટીમીટર પર સેકન્ડ સીજીએસ છે ને, અને આની કિંમત 250 થશે સેન્ટીમીટર પર સેકન્ડ. હાલ વાંધો છે નહીં. તો જોતો ભાઈ, આ જગ્યાએ આપણે કિંમત મૂક્યા એકના છેદમાં 2 બરાબર છે, રો ભલે રહ્યા વાંધો નથી. હાલો અહીંયા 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 શું લખીશું, વી બી સ્ક્વેર માઇનસ વી એ સ્ક્વેર, માની લે કાને ફેરવી નાખું, અહીંયા 250 ને મીટરમાં ફેરવું તો 2.5 નો વર્ગ થઈ જશે, અને અહીંયા 1 નો વર્ગ થઈ જશે, એટલે મીટરમાં ફેરવી નાખ્યું એટલે જવાબ સીજીએસ માં જ મળે. હવે જોજે આ ખાસ સમજજે, અહીંયા તને આ પીએ માઇનસ પીબી છે ને એ કેટલું મળે, તો કે પીએ માઇનસ પીબી બરાબર તને મળશે વિદ્યાર્થી મિત્રો રો ઇન્ટુ જી ઇન્ટુ એચ, એચ તફાવતને લીધે, તો અહીંયા મળશે રો ઇન્ટુ જી ઇન્ટુ એચ. પણ રો તરીકે અહીંયા મર્ક્યુરી છે, જો આ ગ્રીન કલરનું છે ને મર્ક્યુરી એચજી, અને અહીંયા વોટર છે, આ છે એ વોટર છે, તો તારે અહીંયા આવો ડિફરન્સ આવો લેવાનો થાય કે જે ઘનતા છે ને એ પારાની ઘનતા અને લિક્વિડ એટલે કે વોટરની ઘનતા છે એની બાદબાકી લેવી પડશે. જો આ જગ્યાએ તને ખાસ સમજે, આ જગ્યાએ પ્રવાહીની જગ્યાએ ગેસ જતો હોય ને, અને ગેસના લીધે આ પારો ઉપરથી નીચે આવે ને, તો અહીંયા ગેસની જે ઘનતા છે ને કન્સિડર કરવાની હોય નહીં, તો ખાલી તું રો એચજી જ લખીશ. પણ અહીંયા જ્યારે લિક્વિડ હશે વિદ્યાર્થી મિત્રો, ત્યારે લિક્વિડના કિસ્સામાં ત્યારે એની ઘનતા માંથી બાદ કરવી પડશે, કારણ કે ઈ અહીંયા હશે એટલા માટે એની ઇફેક્ટ અહીંયા થશે, એટલા માટે ઇફેક્ટ તો ઓનીય થાય, પણ ગેસ હોય ને તો એ આપણે ન કન્સિડર કરવાનું, પ્રવાહી તો અહીંયા સુધી જશે એટલે એની ઇફેક્ટ છે એ ધ્યાનમાં લેવાની થશે ઘનતાની, બરાબર. તો રો એચજી માઇનસ રો એલ તારે કન્સિડર કરવાના થાય, બાકી તો રો ઇન્ટુ જી ઇન્ટુ એચ તને ખબર જ છે, તો આવું થશે. તો અહીંયા તું એવું લખીશ કે રો એચજી માઇનસ રો એલ ઇન્ટુ જી ઇન્ટુ એચ. હાલો અહીંયા સુધીની વસ્તુ ક્લિયર થઈ ગઈ. તો હવે આની અંદર આપણે શું કન્સિડર કરશું, તો કે જો અહીંયા તું જોઈ શકે છે તારે એચ મેળવવાનું છે, તો બાકીના બધા ડેટા છે બરાબર ને. આ લિક્વિડ આ રો એટલે કોની ઘનતા, લિક્વિડની. તો જો આ જે છે પાણીની ઘનતા 1000 છે બરાબર, એટલે આ 1000 આવશે. અહીંયા વિદ્યાર્થી મિત્ર ખાસ ધ્યાન રાખજે, પારાની જે ઘનતા છે ને એ 13600 છે, કેટલી છે 13600, આ બધાના એકમ મેં કિલોગ્રામ પર મીટર ઘન કીધા, ડન. અને જીની કિંમત તું 10 લઈ શકે તો તને એચ મળી જાય. તો આ રીતે તારે મેળવવાનું છે. અને ખાસ ધ્યાન રાખજે, આ ટાઈપના દાખલામાં અહીંયા પ્રવાહીની જગ્યાએ કોઈ વાયુ જાતો હોય તો વાયુમાં આ કિસ્સામાં અહીંયા આ વાયુનો જે ઘનતા છે કંઈ બાદ કરવાની થાય નહીં. તો આ મેં તમને સ્પેશિયલ કેસીસ કહી દીધા વિદ્યાર્થી મિત્રો આના માટે. હવે થોડીક જબરજસ્ત સિમ્પલ વસ્તુ પણ ઇફેક્ટિવ વસ્તુ સમજી લઈએ. આ ચેપ્ટરમાં એક મેઇન વસ્તુ તારે સમજવાની છે વિદ્યાર્થી મિત્રો, પૃષ્ઠ તાણ, એને તું કહેતો હોય સરફેસ ટેન્શન ટી, આ કોના લીધે હોય, તો કે માની લે કે તારી પાસે કોઈ એક બોક્સ છે, એક પેટી છે, એવું કન્સિડર કરીએ મિત્ર, તારી પાસે એક પેટી છે, ડન. હાલ આ પેટીની અંદરથી એક લિક્વિડ એટલે કે
પ્રવાહી ભરેલું છે, કોઈ તરલ પદાર્થ ભરેલો છે. હાલ તો આ આ પેટીની અંદર હું માની લઉં કે કોઈ એક તરલ પદાર્થ ભરેલો છે, એની અંદરથી એલ લંબાઈની કોઈ નાની એવી લાકડી રાખી, એઝ એક્ઝામ્પલ, તો એ તરશે. પણ એના અંદર આ પાણીના જે અણુઓ છે ને, એ પાણીના અણુઓ બે સાઈડ આંતર આણ્વીય બળને લીધે, અણુઓ વચ્ચે, અણુઓ વચ્ચે જે આંતર આણ્વીય બળ છે ને, એના લીધે અહીંયા બળ લાગશે. આખી એલ લંબાઈ પર આખું બળ લાગશે, બે બાજુ વિરુદ્ધ દિશામાં બળ લાગશે, જેથી કરીને એ એ બળ લાગે છે ને આની ઉપર જે પદાર્થ છે ત્યારે બંને સાઈડ વિરુદ્ધ દિશામાં બળ લાગશે. આ બાજુવાળાને આમ ખેંચશે, આ બાજુવાળાને આમ ખેંચશે. બળ માન કે એફ લાગે છે, કેટલું લાગે છે એફ, નાની લંબાઈ કેટલી છે એલ. તો એક સમીકરણ છે કે એકમ લંબાઈ દીઠ જે બળ લાગે ને એને શું તું શું કહીશ, પૃષ્ઠતાણ. ખ્યાલ પડ્યો? માન કે અહીંયા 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 લેયર હોય, અહીંયા અહીંયા માન કે આની આની જે વિડ્થ છે, આની પહોળાઈ છે ડબલ્યુ છે, તો અહીંયા એક જ બાજુએ બળ લાગશે હે ને, આ બાજુએ જ. તો એને તું કદાચ વિદ્યાર્થી મિત્રો એફ વન કહેતો હોય ને, તો આ જગ્યાએ પૃષ્ઠતાણ કેટલું થશે ખબર? ટી વન બરાબર થશે વિદ્યાર્થી મિત્રો એફ વન ના છેદમાં ડબલ્યુ. તો અહીંયા આ આ જે અહીંયા બળ લાગે ને, બળ કેટલું હશે? ટી વન ગુણાકારમાં ડબલ્યુ. તો આ પૃષ્ઠતાણની વાત થઈ. હવે પૃષ્ઠતાણ તાણ સાથે અમુક થિયોરિટિકલ ફંડા સંકળાયેલા છે, ધ્યાન રાખજે. પહેલી વસ્તુ, પૃષ્ઠતાણ છે ને એ વિદ્યાર્થી મિત્રો અદિશ રાશિ છે. આ જે છે ને પૃષ્ઠતાણ છે ને વિદ્યાર્થી મિત્રો કેવી રાશિ છે? અદિશ. ખાસ ધ્યાન રાખજે, બરાબર. તને નહીતર કન્ફ્યુઝન હોય કે ભાઈ અહીંયા તો ઓલું બળ લાગે છે તો બળના છેદમાં લંબાઈ છે તો એ સદિશ થશે, ના ના અદિશ છે. હાલો ડન, કારણ કે એ ગમે અહીંયા અહીંયા ત્યાં આમ એલ લંબાઈ હોય તો એટલું જ બળ લાગે, અહીંયા એલ હોય તો એટલું જ લાગે, આમ એલ હોય તો એટલું જ લાગે. ઓકે, એટલે વાંધો છે નહીં. હાલો બગડે બે, બીજી વસ્તુ ધ્યાન રાખજે. ક્રિટિકલ ટેમ્પરેચર, જ્યારે ક્રાંતિક તાપમાન હોય ને, ક્રાંતિક તાપમાન, તો ક્રાંતિક તાપમાન વખતે તણાવ બળ કેટલું હોય છે? ઝીરો હોય છે. હું તને થિયરિટિકલ પોઈન્ટ કહું છું જે તારે ધ્યાનમાં રાખવાના છે, બરાબર. અચ્છા, હવે જો હું તાપમાન જેમ વધારીશ ને, તાપમાનના વધારા સાથે વિદ્યાર્થી મિત્રો ખાસ ધ્યાન રાખજે, તાપમાનના વધારા સાથે વિદ્યાર્થી મિત્રો જે પૃષ્ઠતાણ છે ટી, એમાં ઘટાડો જોવા મળે છે. તો આ થિયોરિટિકલ પોઈન્ટ તારે ધ્યાનમાં રાખવાના છે. હાલો આ પહેલી વસ્તુ ડન થઈ તારા માટે. ઓકે ચલો, હવે બીજી વસ્તુની વાત કરીએ. બીજી વસ્તુનું નામ છે વિદ્યાર્થી મિત્રો પૃષ્ઠ ઉર્જા. જોજો આ વસ્તુ પણ સમજવા જેવી, જબરજસ્ત વસ્તુ. આ પૃષ્ઠ ઉર્જા પહેલા તો છે શું? તો પૃષ્ઠ ઉર્જાને વ્યાખ્યાયિત કરવામાં કઈક આ રીતે આવે છે વિદ્યાર્થી મિત્રો. એને માની લ્યો કે સરફેસ એનર્જી કહેવાય. શું કહેવાય? સરફેસ એનર્જી. તો એનો સિમ્બોલ હું ઈ આપું, ઈ એટલે એનર્જી. તો સરફેસ ટેન્શન એટલે કે પૃષ્ઠતાણ ગુણાકારમાં ક્ષેત્રફળ, એરિયા, આડ છેદનું ક્ષેત્રફળ, આવું સમીકરણ થાય છે. પૃષ્ઠ ઉર્જા આ જે છે ને વિદ્યાર્થી મિત્રો એને હું કહીશ પૃષ્ઠ ઉર્જા, બરાબર છે. પછી અહીંયા જે છે એને હું કહીશ પૃષ્ઠતાણ, અને અહીંયા જે છે એ જે ક્ષેત્રફળ હશે જે સપાટીનું, એ ક્ષેત્રફળ હું કન્સિડર કરીશ, બરાબર છે. અહીંયા સુધીની ચર્ચા તમે કન્સિડર કરી શકો. ઓકે, હાલ તો હવે માની લ્યો કે હું તમને એક સિચ્યુએશન આપું. તમારી પાસે એક પાણીનું બુંદ છે, સમજો સમજો ખાસ, પાણીનું બુંદ છે આખું, બરાબર. હાલો આ પાણી અને આ એનું શું છે? બુંદ છે. લાખાઈમાં આમ આમ પાણી પાણી છે, આ પાણી છે, બરાબર. આ બુંદની ત્રિજ્યા વિદ્યાર્થી મિત્રો, આ બુંદની ત્રિજ્યા કેપિટલ આર છે. કેટલી છે? કેપિટલ આર. તો એની સરફેસ એનર્જી કેટલી થાય? તો આની અંદર ઉદ્ભવતું તણાવ બળ ટી, બરાબર. અને આ જગ્યાએ તને મળતું જે પૃષ્ઠ ક્ષેત્રફળ છે આખું, એ 4πr² પાણીના બુંદ માટે. હવે સમજજે વિદ્યાર્થી મિત્રો, તારી પાસે અહીંયા એક સોપ બબલ છે. ખ્યાલ પડ્યો? આ સોપ બબલ એટલે શું? યસ, તો કે આપણે પરપોટો કહેતા હોય ને, એ આ પરપોટો છે, બરાબર છે. હવે પરપોટા માટે વિદ્યાર્થી મિત્રો તું કન્સિડર કરીશ ને, તો પરપોટાની અંદર બે સપાટી હોય, બે મુક્ત સપાટી હોય. ખાસ ધ્યાન રાખજે, હવાની અંદર પરપોટો હોય, હવાની અંદર એને બે મુક્ત સપાટી હોય, તો ત્યાં તારે ધ્યાન રાખવાનું જે તણાવ બળ હશે ને એ કેટલું તું કન્સિડર કરી શકે. તો કે પેલી સપાટીને લીધે ને બીજી, તો અહીંયા ટી ગુણાકારમાં 4πr² તો બરાબર છે, પણ એ બે મુક્ત સપાટી હોવાથી મારે કરવા પડે ગુણાકારમાં બે. આનું ધ્યાન રાખજે, બરાબર. હવે આમાંથી જો થોડોક એક એડવાન્સ લેવલનો ક્વેશ્ચન કરાવી દઉં. માની લે તારી પાસે આ ટી જાડાઈનું એક આ ટી જાડાઈ ધરાવતો એક હવાનો પરપોટો તું કન્સિડર કર. આની જે જાડાઈ છે ને એ કેટલી છે? સ્મોલ ટી જેટલી છે. હવે આ પરપોટો ફૂટી અને એમાંથી નાનું એવું એક પાણીનું બુંદ બનાવે છે. આ હવાનો પરપોટો, આ શું છે? તો કે આ પરપોટો ક્યાં રહેલો છે ભાઈ? હવામાં.
ત્યારે એને બે મુક્ત સપાટી હોય. જો તને પરપોટો પાણીમાં કે ને, આ પરપોટો ક્યાં છે? હવામાં છે, એટલે બે મુક્ત સપાટી. તને પરપોટો પાણીમાં કે ને ભાઈ, તો એની એક જ મુક્ત સપાટી થશે, એ ધ્યાન રાખજે. ડન? જો ટૂંકું અને ટચ, બુંદ હોય તો એક સપાટી, પરપોટો હોય અને હવામાં હોય તો બે મુક્ત સપાટી, અને પરપોટો પાણીમાં હોય તો એક મુક્ત સપાટી. બા ભેવા, હવે આ પરપોટો ભેગો થઈને પાણીનું બુંદ બને છે, આવું આવું કીધું ધારો કે, તો તું આવું કહી શકે? જો તો આ પાણી જે છે એ કેટલું હોય છે? તો કે આનો આનો એરિયા કેટલો, આનો સરફેસ એરિયા કેટલો? તો કે 4π r² ને, r જેટલી ત્રિજ્યા હોય તો હું 4π r² કહી શકું, અને એને ગુણાકારમાં t, એટલે આટલું કદ થાય, પાણીનું કદ આટલું થાય. ઈ કદ આમાં પરિણયનું, માઇન કે આની ત્રિજ્યા સ્મોલ r હોય તો હું આનું કદ કેટલું કહી શકું? 4/3 πr³. વાહ ભાઈ, તો તને આમાંથી r બરાબર કેટલા મળશે? હાલ તો r બરાબર મળશે 3π r² અને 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 એનું ઘનનું આટલું મળશે, બરાબર છે? આટલી ત્રિજ્યા મળશે. હવે અહીંયા આ બુંદ છે, બુંદ એની સરફેસ એનર્જી કેટલી થાય? આ સરફેસ એનર્જી કેટલી થાય? તો એ તો ખબર જ છે, તણાવ બળ t હોય ને 4π r² જેટલી થાય. તો તું આને વિદ્યાર્થી મિત્રો ઈ ઇનિશિયલ કહી દે. ઇનિશિયલ કેટલી હતી? સોપ બબલની, તો આટલી હતી ઇનિશિયલ. અને ફાઇનલ કેટલી મળી? આટલી. તો તું આવો ફોર્મ્યુલા કન્સિડર કરી શકે કે ઈ ઇનિશિયલ માઇનસ ઈ ફાઇનલ, જે સ્થિતિ ઉર્જાનો ફેરફાર થશે ને એટલું તાપમાનમાં વધારો થશે, અને એ તાપમાનમાં થતો વધારો તું એમસી ડેલ્ટા થીટા થી મેળવી શકે. એટલે અહીંયા જે સરફેસ એનર્જી છે, પૃષ્ઠ ઉર્જા છે, એનો તફાવત બરાબર તું એમસી ડેલ્ટા થીટા લઈ શકે. તો આવો એક સમ પૂછી શકાય. તો મેં તને કહી દીધું બરાબર ને, કે તને એક હવાનો પરપોટો આપે અને એ પાણીના બુંદમાં પરિણમે છે, પાણીના બુંદમાં વિદ્યાર્થી મિત્રો પરિણમે, તો તાપમાનમાં કંઈક ફેરફાર થાય, એ આ રીતે મેળવી શકાય. હાલ આટલો તારો પોર્શન છે કન્સિડર થઈ ગયો. હવે જોજે, હવે જોજે, હવે નેક્સ્ટ ફંડા વિદ્યાર્થી મિત્રો કન્સિડર કરવાનો છે આપણે. અને એ કંઈક એવો છે કે આપણે એવું કહેતા હોય ને કે, માની લો કે કોઈ આપણી પાસે પદાર્થ છે, ડન, એને આપણે પાણીની સપાટી ઉપર રાખીએ છીએ અથવા તો કોઈ તરલની સપાટી ઉપર રાખીએ છીએ. હવે એને ત્યાંથી ઉપાડવો છે તો એના ઉપર કંઈક બળ લગાડવું પડે, તો એ કેટલું હોય? જેમ કે હું થોડી થોડી નાની નાની વાત કરું છું કે આ જગ્યાએ આપણે એમ કન્સિડર કરીએ કે બધી પાણીની સપાટી છે, બરાબર. હાલો અહીંયા બી પાણીની સપાટી છે, આ જગ્યાએ બી આ રીતે આમ પાણીની સપાટી છે, આ જગ્યાએ બી આમ પાણીની સપાટી છે, બરાબર. સમજો સમજો, ખાસ સમજો. હાલો આ જગ્યાએ મેં એક સળિયો રાખ્યો આ રીતે આમ. હવે મારે સળિયા અહીંથી ઉપાડવો હોય, એ ભીંજાયેલી સ્થિતિમાં છે, અહીંયા ખાસ ધ્યાન રાખજો, આ ભીંજાયેલી સ્થિતિમાં છે. એટલે અહીંયા જે તરતો પદાર્થ છે ને, તરતા પદાર્થને ઉપાડવા માટે જરૂરી બળ કેટલું હશે? તને ખબર હશે, કોઈ પદાર્થ તરલ ઉપર તરતો હોય ને, તું ઉપાડ ને, એટલે તારે થોડુંક બળ લગાડવું પડે, તને એવું લાગે કે એને ખેંચી રાખેશ, તું ધરાથી સામે ખેંચે છો, તો એ બળ કેટલું તારે લગાડવું પડે એની ચર્ચા કરવાની છે. તો જેટલું નીચેની સાઈડ લાગતું હશે એનાથી ઉપર તારે લગાડવું પડે, બરાબર છે. હવે જો પ્રવાહીને લીધે કયું બળ હોય? તણાવ બળ. તો તણાવ બળ એક સાઈડ હોય કે બે સાઈડ? વેરી ગુડ. જો આ બાજુ હશે અને આ બાજુ હશે, બરાબર છે. અને આનું વજન બળ mg જેટલું તો લાગતું જ હોય, તો નીચેની બાજુ કેટલું બળ લાગશે વિદ્યાર્થી મિત્રો? તમે હકીકતમાં વિચારો તો આ બળ એટલે તમે શું કહેતો હતો? હા, યાદ કર, ટી બરાબર F/L. એટલે તું એમ કહી શકે F બરાબર T × L, ઓલી લંબાઈ હોય E અને T, તો અહીંયા કેટલું લાગે? TL. અહીંયા ભી TL લાગે, કારણ કે આની લંબાઈ કેટલી છે? વાહ ભાઈ વાહ, L. તો ટોટલ બળ કેટલું લાગશે? mg + 2 TL. બસ લે, આટલું બળ તારે સામે લગાડવું પડે F, તો એ ઊભો થઈ જશે, ત્યાંથી બહાર નીકળી જશે, બરાબર છે. ઓકે, હાલ હવે તારી પાસે માની લે કે રિંગ છે, આ રીતની રિંગ છે, ઓ ખાસ સમજજે ભાઈ, એની ત્રિજ્યા કેટલી છે? R જેટલી છે. તો એને ઉપાડવા માટે તારે કેટલું બળ જોઈએ? હવે એ મેળવવું હોય તો આના ઉપર નીચેની બાજુ કયું બળ લાગે? વજન બળ. અને બે સપાટી છે, અને કેટલી સપાટી છે? બે મુક્ત સપાટી છે. તો ટી ગુણાકારમાં 2πr, આની લંબાઈ કેટલી થાય? F બરાબર, જો ટી એટલે ટી, આની લંબાઈ કેટલી? 2πr. પણ આની સપાટી કેટલી? બે. એટલે અહીંયા મારે શું કન્સિડર કરવા પડે? બે. અને અહીંયા આનું વજન બળ mg તો હશે જ, તો હાલ ટોટલ બોલી જા, ફટાકથી બોલી જા. તો અહીંયા કેટલું થશે? તો કે ટી ગુણાકારમાં 4πr અને વધતા mg. હાલ વાયલું. ઓકે, સરસ. ચલો હવે અહીંયા માની લે કે તારી પાસે એક લંબચોરસ પ્લેટ છે, એ પ્રવાહીની સપાટી ઉપર છે,
આ જે માપ છે ને ઈ ડબલ્યુ છે અને આ જે માપ છે ને ઈ એલ છે, કેટલું છે એલ. તો અહીંયા તારે લિફ્ટિંગ કરવા એને ઉપાડવા માટે કેટલું બળ જોઈએ હાલ. તો એક તો એમ જી જેટલું બળ નીચે હશે જ. હવે જોજો અહીંયા આ જગ્યાએ જે બળ લાગે આ સપાટી ઉપર, આ સપાટી ઉપર ઈ કેટલું હશે બોસ? વેરી ગુડ, ટી ઇન્ટુ એલ, એલ જ હશે ને. આ સપાટી ઉપર લાગે એ કેટલું હશે? ટી ઇન્ટુ એલ, ડન. ઓકે હાલો, હવે આ સપાટી ઉપર લાગે કેટલું હશે? તો કે ટી ઇન્ટુ ડબલ્યુ, અને આ સપાટી ઉપર લાગે ટી ઇન્ટુ ડબલ્યુ. તો તું જોતો ખરા કેટલા ફોર અહીંયા બળ લાગે છે, બરાબર? તો હું આમ કહી શકું અહીંયા ટી એલ પ્લસ ટી એલ પ્લસ ટી ડબલ્યુ પ્લસ ટી ડબલ્યુ, એટલે બળ થઈ ગયું. આ આ આ આ આ આ જગ્યાએ તો કન્સિડર કરી શકે ને અહીંયા, બરાબર? અને વધતા તાર શું કેવું પડે? એમ જી કેવું પડે. તો ટુ ટી એલ પ્લસ ટુ ટી ડબલ્યુ અને પ્લસ એમ જી, તો અહીંયા તું કન્સિડર કરી શકે આમાંથી. ટી કોમન નીકળો તો ટુ એલ પ્લસ ટુ ટી, સોરી સોરી સોરી, ટુ એલ પ્લસ ટુ ડબલ્યુ ઇન ટુ એમ જી લ્યો. આ ટી ટુ એલ પ્લસ ટુ ડબલ્યુ પ્લસ એમ જી, તો આ રીતે તું મેળવી શકે હેને, કે ટી બરાબર એફ બાય એલ, તો એફ બરાબર ટી ઇન્ટુ એલ, લંબાઈ અલગ અલગ આકાર સાથે હોય. તો આ રીતે તમે મેળવી શકો. જો હવે ખાસ સમજો, અહીંયા આ પદાર્થ છે એ પ્રવાહીથી ભીંજાતો હશે, તરલથી ભીંજાતો હશે, ત્યારે આ સમીકરણ લેવાનું. ધારો ભીંજાતો ન હોય તો આવું કાંઈ આવે નહીં, આ ટી વાળું પદ ન આવે, ખાલી એમ જી તારે ધ્યાનમાં લેવાનું થાય. પણ જનરલી એવો કેસ નહીં પૂછે, એ ભીંજાતો હશે ને ત્યારે જ પૂછ્યું હશે, એટલે હવે તું આમાં માસ્ટર બની ગયો, વાંધો છે નહીં. ઓકે ચલો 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 નેક્સ્ટ. હવે આપણે વાત કરવાની છે વિદ્યાર્થી મિત્રો કે પરપોટો હશે ને એની અંદરનું દબાણ કેટલું હોય, એને એક્સેસ પ્રેશર કહેવાય. શું કહેવાય? એક્સેસ પ્રેશર વિદ્યાર્થી મિત્રો કહેવાય. જોજો એક્સેસ પ્રેશર એટલે કે અંદરની સાઈડનું દબાણ કેટલું હશે. કેમ હું એવું બોલું કે અંદરની સાઈડ જ દબાણ હશે? તો ભાઈ હવાનો પરપોટો કન્સિડર કરે તો એનો આકાર આવો હોય ને, તો અહીંયા દબાણ વધારે હશે, એટલે અહીંયા દબાણ વધારે હોય ને તો એ જો આ રીતે વળી જાય એટલે એનો આકાર છે આવો છે, નકર તો આ રીતનો હોય ને. આમ તું કન્સિડર કરે અહીંથી, માન કે દબાણ વધારે હોય આમ, તો એનો આકાર આ રીતે હોય, બરાબર? અહીંથી દબાણ વધારે હોય તો એનો આકાર આ રીતે હોય. તો જો એનો આકાર આવો છે તો બધી બાજુ આ દબાણ હશે ને વધારે હશે. અહીંયા તું એક્સ પોઈન્ટ લઈ લે, અહીંયા તું વાય પોઈન્ટ લઈ લે, તો વધારે દબાણ કેનું હશે? ડેફિનેટલી એક્સ પોઈન્ટનું, કારણ કે તો જ આનો આકાર છે એ આવો થાય, નકર તો ઊંધો થઈ જાય. આ માઇન કે આ આ વધારે હોત ને તો આનો આકાર આવો હોત, તો એ પ્રેશર વધારે હોત. તો પી એક્સ ગ્રેટર ધેન પી વાય થાય. હવે ધ્યાન રાખજે ભાઈ, આ આ એક્સેસ પ્રેશર છે ને એને તું આવું કહી શકે, પી એક્સ માઇનસ પી વાય એટલે એક્સેસ પ્રેશર, એના બરાબર ટુ ટી બાય આર થાય. હવે આ કેમ આવે એ આપણો વિષય નથી, આપણે તો સીધી વાત નો બકવાસ કરવાની છે, ઓછા ટાઈમમાં ઇફેક્ટિવ કામ કરવાનું છે. પણ ધ્યાન રાખજે મિત્ર, આ પાણીનું બૂંદ છે, જોજે આ ડ્રોપ છે, ડ્રોપ એટલે પાણીનું બૂંદ. હું પરપોટો કદાચ બોઈલો હોય તો આ પરપોટો નથી, આ પાણીનું બૂંદ છે, ત્યારે આવું આવે. તને એવું થાય પરપોટો હોય તો મેં તને પહેલા જ કીધું મિત્ર, પરપોટામાં કેટલી સપાટી હોય? બે મુક્ત સપાટી હોય. તો પરપોટાની અંદર તને સેમ કે અહીંયા એક્સ છે ને અહીંયા વાય છે, તો એ એક્સેસ પ્રેશર તો એવું જ થાય કે એક્સનું વધારે જઈશે, અંદરની સાઈડનું વધારે જઈશે, તો જ આવો શેપ મેન્ટેન થાય. પણ એને મુક્ત સપાટી કેટલી હોય? બે, એટલે અહીંયા આવશે ફોર ટી બાય, ખાસ ધ્યાન રાખજે, અહીંયા આવશે ફોર ટી બાય, બરાબર છે? તો પરપોટો, આ પરપોટો છે વિદ્યાર્થી મિત્રો. આ શું છે? તો કે પરપોટો તને આપેલો છે, એટલે ખાસ, એટલે ખાસ ધ્યાન રાખજે. તું આને કહી શકે બબલ આપ્યો છે, બરાબર? બબલ ની અંદર એક બીજો સ્પેશિયલ કેસ કહી દઉં તને. જો બબલ, આ બબલ હવામાં છે, આ બબલ ક્યાં છે? હવામાં. તને કોઈ બબલ મિત્ર સાંભળજે, કોઈ બબલ તને પાણીમાં કે એની આજુબાજુ શું છે? પાણી. એટલે પરપોટો હવાનો હોય, સાંભળજે, પરપોટો કેનો હોય? હવાનો. પણ ઈ પરપોટો હોય કે માં પાણીમાં હોય તો એની એક જ મુક્ત સપાટી ગણવી, અને એનું એક્સેસ પ્રેશર તારે લેવાનું છે મિત્ર ટુ ટી બાય આર. ખ્યાલ પડે? તો બબલ પાણીમાં હોય તો એક સપાટી, બબલ હવામાં હોય તો બે મુક્ત સપાટી છે. આ મેં તને એક્સેસ પ્રેશરનો કન્સેપ્ટ છે એ કરાવી, બરાબર? હવે એક બીજી વસ્તુ, એક સ્પેશિયલ કેસ તને કહી દઉં, જે તને અમુક એમસીક્યુ હશે એમાં કામ લાગશે. માની લે કે તારી પાસે એક નાનું બૂંદ છે પ્રવાહીનું, બરાબર? આમ તો બબલ તું કન્સિડર કર ને, કે આ પરપોટો છે, એક નાનો પરપોટો છે, એક મોટો પરપોટો છે, બરાબર છે? અગેન આઈ રિપીટ, એક નાનો પરપોટો છે અને એક મોટો પરપોટો છે. ઈ બેયને તું એક નળીથી જોડી દે, અહીંથી તું આને કાપી નાખ, અહીંથી બી કાપી નાખ,
અને તું એક એને નળીથી જોડી દે, તેમાં એને કે લખે નળીથી જોડી દે, જસ્ટ અ સેકન્ડ હો ભાઈ, જબરજસ્ત નળી કરી નાખી આપણે હાલે, તો આ એક કાને થી એક નળીથી જોડી દે. હવે નળીની અંદર શું થશે કે વધારે પ્રેશર, વધારે દબાણ હશે, ત્યાંથી ઓછા દબાણ તરફ જે વસ્તુ છે એનું વહન થશે. અહીંયા માની કે એક વાલ હતો, પણ હવે વાલ તે ખોલી નાખ્યો છે, ઓપન છે, હવે કનેક્ટેડ છે. તો આની ત્રિજ્યા કેટલી, માની કે આર વન છે, બરાબર આર વન છે. આની ત્રિજ્યા કેટલી, તો કે આર ટુ છે. અહીંયા એક્સસ દબાણ, આનું દબાણ કેટલું છે પી વન, અને અહીંનું દબાણ કેટલું છે પી ટુ છે. તો પી વન કેટલું થાય અંદર, જોજે અંદર હવે હવા અંદર રહેશે, એટલે હવા હોય ને એટલે એટમોસ્ફેરિક તો પ્રેશર હોય જ, પણ હજુ અહીંયા અંદરનું દબાણ હશે, એ કેટલું હશે, એ કેટલું હશે, વેરી ગુડ માય ફ્રેન્ડ, 40/R. હજી હમણાં તો કીધું લ્યા, પરપોટો હોય, આ પરપોટા છે, બે પરપોટાને તે કનેક્ટ કર્યા છે, બે પરપોટાને જોડીએ, એ જોડતા શું થાય ની કહેવાનું છે. અહીંયા અહીંયા પી ટુ છે તો અંદર હવા તો હશે જ, એટલે પી એટમોસ્ફેરિક તો હશે, પણ અહીંયા શું આવશે 40/R2. હાલ હવે તું મને કે પી વન અને પી ટુ માંથી કોણ વધારે હશે, વેરી ગુડ, પી વન, કારણ કે આર વન ઓછા, તો છેદ નાનું એમ કિંમત મોટી, અને છેદ મોટો એમ કિંમત નાની. તો અહીંથી આ રીતે આમાં પ્રસરણ થશે. તો હવે શું થશે ખબર, આ હવા અહીંયા જાય, તો અહીંયા હવા જાય તો આ પરપોટો કેવો થાય મોટો, અને અહીંથી હવા નીકળે તો આ પરપોટો કેવો થાય નાનો. તો હું એવું કહેવા માંગુ છું, નાનો પરપોટો વધુ નાનો બને, અને મોટો પરપોટો છે એ વધારે મોટો બને, ક્યારે આ રીતે કનેક્ટ કરવામાં આવે તો. તો એ તારે સમજવાનું હતું. હાલ આટલું ડન. તો બે પરપોટાને જોડતા મેં વાત કરી, હવે બે પરપોટા એકબીજાની નજીક હોય, જોજે મિત્ર, હા ભરજે, આ વસ્તુ જબરજસ્ત. માની લે કે તારી પાસે એક પરપોટો છે અને બીજો પરપોટો, એને તું જોઈન્ટ કર, તો જોઈન્ટ કર તો કઈ રીતે જોઈન્ટ થશે એ તો જોજે. એને તું જોઈન્ટ કરીશ ને એટલે આવું તને મળશે, માની કે આ નાનો પરપોટો છે, ખાસ સમજજે, ખાસ સમજજે. આ શું છે, તો કે નાનો પરપોટો છે, અને એની બાજુમાં વિદ્યાર્થી મિત્ર અહીંયા તને મોટો પરપોટો એક આ રીતે આપેલો છે, જોજે આ રીતે, આ આ આ મોટો પરપોટો છે, બરાબર. આમ તો આ આ શું કામે ને આવો શેપ અહીંયા અહીંયા બનશે, તો કે તું વિચારીશ ને તો થશે કેવું. હાલ માન કે આની ત્રિજ્યા આર વન છે, આની ત્રિજ્યા કેટલી છે આર વન, તેનું તો અહીંયા બરાબર, અને આની ત્રિજ્યા જે છે આમ આ પરપોટો જ છે, પણ આની ત્રિજ્યા કેવી છે આર ટુ, એ બે ભેગા થયા. તો આ સપાટી કેવી હશે, વક્ર હશે કે સપાટ, સમતલ, સપાટ કે સમતલ સપાટી નહીં છે, વક્ર હશે. એનું રીઝન કહી દઉં, આ જગ્યાએ મિત્ર પ્રેશર કેટલું હશે, આને તું એક્સ બિંદુ કે હે, અને આને તું વાય બિંદુ કે. તો જોતો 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 પી એક્સ એટલે અંદર હવા હોય તો એટીએમ તો હોય જ વા ભાઈ વા, અને પરપોટો હોય એટલે આ સોપ બબલ છે, બે પરપોટાને આપણે ભેગા કરેલા છે, તો કે બે પરપોટાને જોડતા જે સપાટી છે ત્યાં કેવી સ્થિતિ થશે એની જોવાનું છે. તો પી એટીએમ પ્લસ 40/R1 આર વન લખવું પડે, હા ભૈયા, કારણ કે પરપોટો હોય તો બે મુક્ત સપાટી એટલે તને ખબર છે. અને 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 પીવાય કેટલું હોય છે, તો પી એટીએમ તો હોય જ, અને અહીંયા આવશે 40/R2, એટલે અહીંનું વધારે ને અહીંનું ઓછું, તો તને મળશે પી એક્સ માઇનસ પી વાય, બરાબર. અહીંયા તને એ એવી રીતે જોડાયેલા છે, અહીંનું વધારે હોય ને પ્રેશર, તો આ પ્રેશર વધારે હોય તો આમ લાગે, તો એનો આકાર આવો જ થાય. અહીંયા વિદ્યાર્થી મિત્રો માની લે કે આ એવી ચાપ બનશે કે એની ત્રિજ્યા કેટલી હોય આર થ્રી, તો પી એક્સ માઇનસ પી વાય આ પ્રેશર એટલું ડેવલપ થશે, આ સપાટી ઉપર એટલું લાગશે કે એટલી વળશે કે પી એક્સ માઇનસ પી વાય કેટલું થાય 40/R3, જે આર થ્રી એટલે જોડાય ત્યાં જે આ ચાપ બને ને એની શું છે ત્રિજ્યા છે. તો હાલ તો આની કિંમત તું મૂક ને તો શું મળે, આમાંથી આ બાદ કરી હાલ સીધું લખું છું, 40 ને કોમન કાઢ, 1/R1 માઇનસ 1/R2 બરાબર 40/R3, તો આ કેન્સલ થઈ જાય મિત્ર. તો અહીંયા તને શું મળશે, તો જો તો 1/R1 માઇનસ 1/R2 બરાબર 1/R3, આવી વસ્તુના કંઈક તને દર્શન થશે. તો તું આવું આવું લખી શકે, R2 - R1/R1 R2 બરાબર 1/R3, તો R3 બરાબર શું થશે, તો કે R3 બરાબર થશે R1 R2 - R2 - R1. તો આવી રીતે તું સમીકરણ સીધું મેળવી શકે, બહુ સીધું મેળવી શકે, સીધું જ મેળવી શકે. હાલ અહીંયા સુધીની ચર્ચા ક્લિયર થઈ, હવે એના પછીની ચર્ચા વિદ્યાર્થી મિત્રો આપણે કન્સિડર કરવાની છે, એ એંગલ ઓફ કોન્ટેક્ટ વિશે ચર્ચા કરવાની છે. કેના વિશે, એંગલ ઓફ કોન્ટેક્ટ, કે કોઈ તરલ પદાર્થ છે, કોઈ પ્રવાહી છે, એ કોઈ સપાટીની સાથે કેવો કોન્ટેક્ટ બનાવશે. તો જો માની લે કે તારી પાસે એક બીકર છે,
આ બીકરની દિવાલ છે એવું તું સમજ, બરાબર? આ પણ માની લે કે બીકરની દિવાલ છે, આખું ભર્યું એમ બીકર, પણ હું ખાલી થોડોક સાઈડ વ્યૂ બતાવું છું. તો આ જગ્યાએ પ્રવાહી છે ને, જો એ આમ પણ હોઈ શકે, અને આ જગ્યાએ પ્રવાહી છે ને એ આમ પણ હોઈ શકે. તો જુઓ તો અહીંયા પ્રવાહીની સપાટી આને ભીંજવે છે, એવું કહી શકાય ને, જો અડે છે, ભીંજવે છે, અને અહીંયા એ સપાટી ભીંજવતી નથી. તો અહીંયા એંગલ ઓફ કોન્ટેક કઈ રીતે બને? એંગલ ઓફ કોન્ટેક એટલે કઈ નહીં, આમ સપાટી છે ને તો એને ટેન્જેન્ટ એટલે કે સ્પર્શક દોરવાનો, અને આ તારી સપાટી હોય ને એનો નીચેનો ઘટક વર્ટિકલ, એ બે વચ્ચેનો ખૂણો, એટલે અહીંયા થીટા જો 90 ડિગ્રી થી કેવો હશે, ઓછો. અહીંયા શું આવે, આને તું ટેન્જેન્ટ દોર આને, અને આ જગ્યાએ તારો કમ્પોનન્ટ એ નીચે છે સપાટીનો, તો આ થીટા થાય. તો અહીંયા થીટા ગ્રેટર ધેન શું છે, 90. તો આવું કહી શકાય, થીટા 90 થી ઓછો હોય ને ત્યારે ભીંજવશે, અને 90 થી વધારે હોય ત્યારે ભીંજવશે નહીં. એવી રીતે માઇન્ડ કે હું અહીંયા આ કમ્પોનન્ટ કેમ લેવો ને એની ચર્ચા કરી દઉં. તારી સપાટી આમ છે, તે પાણીનું બૂંદ નાખું તો બે ઓપ્શન, કાં તો પાણીનું બૂંદ આ રીતે આમ થઈ જશે, અને કાં તો પાણીનું બૂંદ એના ઉપર આમ જ પડ્યું રહેશે, આ રીતે આમ જ પડ્યું રહેશે. તું જોતો તો અહીંયા એંગલ ઓફ કોન્ટેક કેમ મળે, તો આને સ્પર્શક દોરવાનું, અને આ તારી જે સપાટી છે ને એનો એનો કમ્પોનન્ટ આ. આપણે કેમ આ કહેતા હતા સપાટીનું, એમ અહીંયા તો આ ખૂણો થીટા થાય. એવી રીતે અહીંયા તારે વિદ્યાર્થી મિત્રો શું કરવાનું, તો કે આવી રીતે તું બૂંદ લે ને તો અહીંયા તારે સ્પર્શક દોરવાનું, આ તારો સ્પર્શક અને આ આમ સપાટી છે, તો આટલો ખૂણો થાય થીટા. તો આ થીટા ગ્રેટર ધેન 90 થયો ને, આ જગ્યાએ તમને થીટા કેવો મળ્યો, વાહ ભાઈ વાહ. તો અહીંયા તમને મળશે થીટા ગ્રેટર ધેન 90 ડિગ્રી, અને અહીંયા થીટા લેસ ધેન 90 ડિગ્રી. જોઈ શકે છે 90 થી ઓછો તો ભીંજવશે, અહીંયા પણ સેમ ટુ સેમ અહીંયા ભીંજવશે, અને આ જગ્યાએ તું કન્સિડર કરી શકે કે ભીંજવે નહીં, બરાબર? એટલે એંગલ ઉપરથી આટલું તું ધ્યાનમાં રાખશે. પછી તને ખબર હોય આના ઉપરથી હું તને એક સ્પેશિયલ કેસ કહું, બરાબર, કે જેને તું કેશાકર્ષણ કહેતો હોય, બરાબર? કેશાકર્ષણ એટલે શું, તો કે ઓલી કેપિલરી ટ્યુબ લેતા હોય ને, એ કેપિલરી ટ્યુબ છે, એ કેપિલરી ટ્યુબની અંદર કાં તો પ્રવાહી ઉપર ચડે અને કાં તો નીચું આવે. હાલ તો એ જસ્ટ સેકન્ડ આપણે પરફેક્ટલી સમજી લઈએ, બટ એ પહેલા અને આપણે ટોટલ સિલેક્ટ કરીએ અને નાનું કરી નાખીએ, બરાબર? હાલો હવે જોજે, અહીંયા હું તને કેસ સમજાવું છું. માની લ્યો કે તમારી પાસે એક બીકર છે, અહીંયા પણ શું છે, બીકર છે, એની અંદર પ્રવાહી ભરેલું છે, માની લ્યો જબરજસ્ત પ્રવાહી ભરેલું છે, કાંઈ ઘટે નહીં, મન ફાવે એવું, કેવું ભાઈ, વાહ ભાઈ વાહ, મન ફાવે વાળું. પણ કન્સેપ્ટ સમજવાનો છે, આપણે સ્પીડમાં કામ કરવાનું છે, બરાબર ને? હાલ જોજો, આની અંદર પ્રવાહી ભરેલું છે, બરાબર, વાંધો નથી. હવે તું અહીંયા કેપેલરી ટ્યુબ નાખીશ અને અહીંયા કેપેલરી ટ્યુબ નાખીશ, તો અહીંયા તારી પાસે આવા ઓપ્શન આવવાના ચાન્સીસ રહેશે, સમજ છે? માની કે અહીંયા અહીંયા સુધી પાણી ભરેલું છે, બરાબર? તો અહીંયા માની લે કે પાણી ઉપર ચડ્યું, પાણી ઉપર ચડશે ને તો અહીંયા એ આવી સપાટી બનાવશે, અંતર્ગોળ સપાટી બનાવશે, પણ પાણી નીચે આવશે ને અહીંથી, હોય એનાથી ક્યાં આવે, નીચે, તો એ કેવી સપાટી બનાવશે, બહિર્ગોળ સપાટી બનાવશે. તો જો હવે તું કહી શકાય, થીટા તારો 90 થી કેવો છે, ઓછો, એટલે સપાટીને ભીંજવે, બરાબર ને? અહીંયા જો આ સપાટીને ભીંજવતું નથી, મતલબ થીટા ગ્રેટર ધેન કેવું છે, 90 છે. હાલો હાઈલું, તો આ જગ્યાએ હું એમ કહું કે આ જે પાઇપ છે વિદ્યાર્થી મિત્રો, આ જે પાઇપ એ 2R તું કન્સિડર કર, વ્યાસ એટલે ત્રિજ્યાના બમણા 2R જેટલું છે. અહીંયા બંને જગ્યાએ એચ કહેવાય, આ જે કેશાકર્ષણ થાય છે ને, બરાબર, કેપેલરી ટ્યુબની અંદર જે પ્રેશર ડેવલપ થાય છે એના માટેનો ઊંચાઈનો તફાવત જવાબદાર, અને અહીંયા પણ ઊંચાઈનો તફાવત જવાબદાર, જે નીચેની સાઈડ છે ના ક્યાં છે, ઉપરની સાઈડ. જો આ આ એચ, અહીંથી આટલું એચ, અને અહીંયા પણ અહીંથી આટલું એચ, એ છે તો ઊંચાઈનો તફાવત. એ મેળવવા માટેનું સમીકરણ, એચ બરાબર 2t કોસ થીટા ના છેદમાં આર ઇન્ટુ રો ઇન્ટુ જી, રો એટલે જે તે દ્રવ્યની ઘનતા, જી એટલે ગુરુત્વ પ્રવેગ, અને થીટા એટલે ખૂણો. તો આનાથી તું ઈ એચ મેળવી શકે. હવે જોજે, આ આ તને ક્યારેય કોઈ કેમ કે ને કે કાચ અને પાણી ઇન્ટરફેસ છે, કે આ બીકર કાચનું છે ને એની અંદર પાણી ભર્યું છે, તો થીટા ખૂબ જ નાનો થાય, થીટા કેવો થાય, ખૂબ જ નાનો, નિયરલી ઇક્વલ્સ ટુ ઝીરો.
તો કોસ 0 એટલે નિયરલી ઇક્વલ્સ ટુ 1, તો સમીકરણ તારે કન્સિડર કરવાનું છે 2t ના છેદમાં r rho into g, ક્યારે? તો કે આ રીતનો કેસ હોય તો, કે જ્યારે તમને કેપિલરી ટ્યુબ આપેલી હોય અને આગળ વધવાનું હોય તો, બરાબર છે? તો આ વસ્તુ વિદ્યાર્થી મિત્રો મગજમાં રાખજે, બરાબર છે? ઓકે, ચલો હવે આપણે વાત કરીએ લાસ્ટ એવા ટોપિકની, જેથી આપણે ઓછા ટાઈમમાં ઘણા બધા ટોપિક એમ કન્સિડર કરી શકાય કે આ ચેપ્ટરને આપણે જોઈ લીધા, બરાબર છે? ઓકે, હાલો હવે લાસ્ટ વસ્તુની મારે વાત કરવી છે મિત્રો. એ લાસ્ટ વસ્તુ એવી છે કે માઈન કે તારી પાસે બે એવા એમ કહી શકાય કે કાચની પ્લેટ છે, બે કાચની પ્લેટ ઉપરા ઉપર રાખેલી હોય ને, અને તું ઉપાડ તો ઉપડી જાય, કે અહીંયા એક એફ બળ આમ માર અને એફ બળ અહીંયા માર, તો ઇઝીલી ઉપડી જાય. પણ તને ખબર હશે, ક્યારેક અનુભવ થયેલો હશે, બંને વચ્ચે કોઈ તરલ ભરેલું હોય ને, તો બંને વચ્ચે તરલ ભરેલું હોય તો તરેલ ભરેલું હોય ત્યારે એને ઉપાડવામાં તકલીફ પડે, તો એના મતલબ થોડું બળ વધારે લાગતું હશે. કેટલું લાગતું હશે? તો અહીંયા તારે ખાસ જોવાનું, અહીંયા સરફેસ એરિયા કેટલો લેવાનો, પાણીની જે પાણી છે એ જેટલી સપાટીને ભીંજવે એટલું જ ક્ષેત્રફળ લેવાનું છે, અને તારે અહીંયા બે જે સપાટી છે એને જુદું પાડવા તારે બળ લગાડવું પડશે 2ta ના છેદમાં d. કેટલું લગાડવું પડશે? 2ta ના છેદમાં d. આ ક્યારે, આ બળ ક્યારે? હે, તો કે કાચ પાણીનો ઇન્ટરફેસ હોય તો. અન્ય કોઈ હોય તો, અન્ય કોઈ હોય તો તારું સમીકરણ થશે FTA cos theta ના છેદમાં d theta, એટલે તને ખબર જ છે. હાલો તો ડન. તો આ જે ચર્ચા છે વિદ્યાર્થી મિત્રો, આપણી ટોટલ ચર્ચા તમે કન્સિડર કરી શકો તરલનું મિકેનિક્સ જે ચેપ્ટર છે એને રિલેટેડ થઈ, બરાબર? તો એને રિલેટેડ મેં તમને કેટલી વસ્તુ આજે કરાવી દીધી. તો એને રિલેટેડ વાત કરીએ ને મિત્રો, તો તમને સૌથી પહેલાં તો મેં તમને એક બે એવા સમ કરાવ્યા કે જેની અંદર પેલું બર્નોલીનું સમીકરણ છે એ યુઝ થતું હોય, અને સાતત્ય સમીકરણ છે એ યુઝ થતું હોય, બરાબર? પછી મેં તમને એક સ્પેશિયલ યુ આકારની નળીનો ક્વેશ્ચન કીધું, એમાંય કીધું લિક્વિડ હોય તો અહીંયા બાદ કરવાના, ગેશિયસ સ્ટેટ અહીંયા આપેલું હોય તો બાદ કરવાના નહીં, તો રો એચ જી જી ઇન્ટુ એચ થઈ જશે. પછી મેં તને પૃષ્ઠ તાણ એટલે સમજાવ્યું, એના થિયોરિટિકલ પોઈન્ટ કીધા. પછી પૃષ્ઠ ઉર્જા સમજાવી, એના થિયોરિટિકલ પોઈન્ટ કીધા. પછી તરતો પદાર્થ હોય તો એને ઉપાડવા માટે જરૂરી બળ લાગે, ભીંજવતો હોય ત્યારે અને ન ભીંજવતો હોય ત્યારે. પછી મેં તને એક્સેસ પ્રેશર કીધું, અંતરનું દબાણ વધારે હોય એટલે જ આવો આકાર મેન્ટેન થાય. પછી પરપોટામાં બે પ્રકાર પડે, પરપોટો હવામાં હોય તો એક જ મુક્ત સપાટી, પણ પાણીમાં સોરી હવામાં હોય તો બે મુક્ત સપાટી, પણ પાણીમાં હોય તો એક જ મુક્ત સપાટી, અને આને તો પાણીનું બૂંદ હોય તો એક જ મુક્ત સપાટી હોય. પછી તમે બે બૂંદ હશે ને એને કનેક્ટ કરો ને તો નાનો પરપોટો હજી નાનો થાય, મોટો છે વધારે મોટો થાય. સુકામી કીધું, બે પરપોટાને જોડો તો વચ્ચે કોઈ દિવસ સમતલ સાઈડ રહે ને, એ આવી ચાપ જ બનાવે, આર થ્રી જીની ચાપ બનાવે, જે આ રીતે મેળવી શકાય. સીધી બાદ નો બકવાસ. અને બે પદાર્થને પછી મેં તમને વાત કરી લો, આ ખૂણાની થીટા જો 90 થી કેવો હોય, યસ ઓછો તો ભીંજવશે, 90 થી વધારે હોય તો ન ભીંજવે. પછી કેશ આકર્ષણ આપણે વાત કરી હતી કે કેપિલરી ટ્યુબ આવે તો એની અંદર કાં તો ઉપર ચડે તો કેવો આકાર, નીચે હશે તો કેવો આકાર, અને કેટલું ઉપર ચડે મેળવવા માટેનું સમીકરણ. અને અહીંયા બે તમારી પાસે પદાર્થ છે, એને તમે ભેગા રાખેલા છે, ઉપાડવાની ટ્રાય કરજો, સિમ્પલી ઉપડી જશે હવા હોય તો, પણ બે વચ્ચે પાણી હોય ને, પાણી તો ઉપાડવામાં તને તકલીફ પડશે, તો એ કેટલું બળ લાગે, તો આટલું બળ લાગે. તો આ તરલનો મિકેનિક્સ જે છે એનો પાર્ટ ટુ અહીંયા આપણે કમ્પ્લીટ કરીએ છીએ, અને ઓછા ટાઈમમાં બહુ ઇફેક્ટિવ કામ કરી દીધું. આજે મેં તમને જબરજસ્ત એવા વસ્તુ કન્સેપ્ટ કરાવેલી છે કે જેમાં તમે શોર્ટકટ યુઝ કરી શકો અને સીધી રીતે સમજી શકો. તો અહીંયા આ પોર્શન પૂરો કરીએ છીએ. બધાને ટાટા, બાય બાય, સી યુ, અને ઓલ ધ વેરી બેસ્ટ ફોર યોર અપકમિંગ એક્ઝામિનેશન બાય આર કે સર.